જય સ્વામિનારાયણ। આ છે જુઈના ફૂલ। આજે હું તમને મારા ગાર્ડનનો જુઈનો પ્લાન્ટ બતાવીશ, એનો વિડીયો આજે શેર કરીશું। આ છે મારા ગાર્ડનનો જુઈનો પ્લાન્ટ, લગભગ 10 ફૂટ જેટલો ઊંચો થઈ ગયો છે, ખૂબ જ હાઈટ વધી ગઈ છે। જોઈ શકો છો, એકદમ પાતળી પાતળી ડાળખીઓ છે અને આ વેલનો ગ્રો ખૂબ જ ઝડપથી થાય છે। જોઈ શકો છો કેટલી નાની અને પાતળી એની ડાળી છે, લગભગ 1 થી 1.5 ઇંચ પણ ઉપર। ફ્લાવરિંગ અને ગ્રોથ ખૂબ જ સારો એવો પ્રમાણમાં થયો છે, એના માટે હું છાણિયું ખાતર વાપરું છું। અને એની જમીન એકદમ આ રીતના કોરી જ રાખવાની છે। આ રીતના એની વેલો ખૂબ જ એની ગ્રોથ વધી ગયો છે, એકદમ પાતળી ડાળખીનો। ફ્લાવરિંગ જોઈ શકો છો, પાંદડે પાંદડે એના ફૂલ આવેલા છે। ચોમાસાની સિઝનમાં જ એના ફૂલ આવે છે અને એને એક્સ્ટ્રા કેર કરવાની પણ જરૂર નથી। તમને બતાવું, ફૂલોની સુગંધ પણ જોઈ શકો છો, કેટલા બધા ફ્લાવર એન પર થયેલા છે, એની સુગંધ પણ ખૂબ જ સરસ આવે છે। તો આ છે મારા ગાર્ડનનો જુઈનો પ્લાન્ટ, અને જોઈ શકો છો નીચે આ રીતના ખૂબ જ ફૂલો એના ખરે છે, એને તોડવાની પણ જરૂરત નથી। ખૂબ ઊંચીના ફૂલ આ રીતના હું એક બાઉલમાં એકઠા કરી લઉં છું। જોઈ શકો છો, લગભગ આખા દિવસમાં આવા 3 થી 4 વાર આ રીતના ફૂલ કલેક્ટ કરું છું। ચાલો આપણે એને હવે ભગવાનના મંદિરમાં મૂકી દઈશું। તો ફ્રેન્ડ્સ, તમને જો મારો જુઈનો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, અને આ રીતના તમારા ગાર્ડનમાં પણ જુઈનો પ્લાન્ટ ગ્રો કરજો। ખૂબ જ સરસ એની સ્મેલ આવે છે, અને એને કોઈ પણ જાતની વધારાની એક્સ્ટ્રા કેર કરવાની જરૂર નથી। મંદિરમાં સરસ આ રીતના ફૂલો દિવસમાં 3 થી 4 વાર આ રીતના મૂકી દઉં છું। થેન્ક યુ ફોર વોચિંગ। જય સ્વામિનારાયણ।